ઘડી દો મના ઘડી દો ઘડી ઘડી દો ઘડીના મજમા મના ગરીબના મોંઘા મહેમાન હે મારા નોધારાના આધાર મળે બધા માણસો આજે આ ખાનખટલાની જગ્યા ખાનખટલાની જગ્યા માથે મારા બાપ દુધવલની દેવી મારા બાપ દુધવલની દેવી ભાઈ મારા બાપ ગુરુવાની માણક લટુની દેવી કહેવાય ખરેખર મિત્રો આ દેવી ખાવા ઉતરી છે બોર્ડ મારી અને આ દેવીનું દીધેલું છે આ વસ્તી એની દેવી નકર આ વસ્તીની કોઈ કેવળ નથી દેવીને મુઠ્ઠી જાહેર કરી પણ આ દયા મારા બાપ ગુરુવાની દેવીની દયા છે કેવો તમારે કીધું છે સુખીઓ સુખીઓ વાડું વાવે એમાં દુખિયા ઉગે સોળવા સુખીઓ માનસ વાડું વાવે એમાં દુખિયા ઉગે સોળવા પણ લાગ્યું જેને કુકમની કેળ્યું મારી કેને દેવો તો અમારા ઉમેશભાઈ મને વાત કરતા મને કે ભાઈ આ જયંતિભાઈ એના 4 દીકરા અમારા પ્રવીણભાઈ વિજયભાઈ અજયભાઈ સૌથી નાનો રાજુ દી દૈસાની દેવી ભગવાનમાં કાંઈ ખબર નથી પડતી ખાલી એક એનું નામ નહીં પણ અહીંયા તમે જોવો અમારે દુઃખ કેને કહેવાય કોઈક માણસની નજર એના ચહેરા ઉપર જોવો ને તો ખબર પડે અમારે જયંતિભાઈ જોવો તો સસી સાથે અમારી દાઢી સારો પ્રસંગ હોય સારું કામ હોય તો હંધાઈને તૈયાર થવાનો શોખ પણ એને દેવી હાટવા ભેખ દેવી કારણ કે જઈએ રામ લખમણની જોડી તૂટી ગઈ રામ લખમણની જોડી જે અમારા બાબા બાપાની વસ્તી ભલે અત્યારે એની હાજરી નથી પણ એનું નામ લેવું પડે અમારે ગોપાલ ભુવા અને જયંતિભાઈ પઢિયા રામ લખમણની જોડી
કહેવતમાં કીધું છે ને વાલા હોય દેહ ગયા ગાયાના પીડા દુખા હંસલા જેવા માઠુડા વ્યાઈ ગયા પણ એના પગલા હજી પડ્યા છે ભુવા હતા એના માર્ગે વ્યાઈ ગયા વસ્તી હજી વનું નહીં થઈ ગઈ ભાઈ આ જેંતીડો એકલ બની ગયો જેંતીડો એકલ એકના પહોળા ત્રણ ચાર પાંચ વર્ષના વાળા વીતી ગયા આ ભરે અમારા બાપ યા મુરવાની દીવી મારા બાપ મુરવાની મારા બાપ મુરવાની કહેવતમાં કીધું છે ને ભાઈ વનમાં એકલ ચાલવું હોય તો હુનું લાગે ધીરે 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 સમજવું અને આ જગ્યા માથે અમારે ઉમેશભાઈ એમના જ્યારે નિવદ હતા તો એ મારા બાપ દૂધબલની ધીમી બોલી આ કાળુ ડોહાના મુખે બોલી મારા જેતીલા શું જોશ અને બેટા એકી જો તારા આહુડાનો હિસાબ ન કરી અને બેટા જો તને તારા પહોળાને જો રોતાને સાના ન રાખી દઉં દિલબલની દીવીની મને પાવાની દીવીની મને કોઈ કાઢી જાય મારા માયા જોતી નથી મારે બંગલા જોતા નથી જગતના હોશિયારા સુનેવા રાખે રેવા દે ને જેંતીડો એના પહોળા આજ મુઠી જાડ દેવા બેઠા છે આજ ખાન કંડલાની જગ્યા માથે મારા બાપ મુરવાની દીવીને જમાડવા બેઠા છે મળે
અરે દુખીઓ છોડવો છે બાવન ગજનો ને જો સડાયો રે જાજા જહના આવા બાપના દીકરાઓને ભાઈ આજા વિજયાનું તો બાવડું જાય છે તારો ભૂના જેંચીલો પઢિયા ખાન કરનાની જગ્યા માથે વસ્તીના મનની કરી દીધી પણ વિજયાને છે જ નથી કીધું મન થોડુંક મન જાખું પડી ગયું તું અને તઈએ મધની રાતે રાતના 12 વાગે તો બાપના દીકરા આવા બેઠા હોય એને ફોન કર્યો ભાઈ મને મારા ઘરે દીકરી આવે મારો ભાઈ હજી આવા કોઈ બાપના દીકરા હોય ને ભાઈ હાટું ભાઈ રોવે ને એ દેવી તઈ આવ્યો લે મારા ઉનસિયા એક દી આ ખાન કુંડલાની જગ્યા માત્ર મુરવાની દેવી બોલી અને મારી વસ્તીને કીધું તું ને આ બોલ પર પાડી દીધો મેં મુરવાની દેવીને પાડી દીધો પણ આપણ જેંતીલાના પહોળા આપણ વિજયા આ ખાન કુંડલાની જગ્યા માત્ર પાવન કેટલો તેજો તો સળાયો છે પણ મારી મુરવાની દેવીની બોલી છે હો અને બેટા મારી બોલીએ કદાચ મારી બોલીને ઓળખીને આવ્યો જા અને બેટા જો તારા મનના મોતીરા જો પૂરા ન કરી દઉં ને તેથી મને ગુરુવાની દીવીને મને ખોઈ લાગી જાય રોતા રાખતી નહીં
હે પણ જગતના ઓશિયારા બનાવતી અરે આમાં પાઘડી વાર આવે નથી કોઈ જમવા તો આવીશો મારા બાપ બાવલાની વસ્તીનો ખણુકો ખાવા આવીશો વિધિયો નો આવ્યો છે હમણે તારો સમય થાય ખરેખર અમારા બાપ બાવલાની વસ્તીનો આજ કણું ખાવા ઉતરી હોય અત્યારે કદાચ મધની રાત બની હોય અહીંયા 52 ગજનો મેજો તે ચડાવ્યો હોય બીબી બોલી માંડી પેલા જગ્યા માથે મારો 52 ગજનો થંભરો અને અહીંયા જતા મને બાવલાની વસ્તીની જો મનની ન કરી દઉં અને મારા જેજીલાના પહોળાની જો ભાવની ન ભાગી દઉં ને તો મને મુરવાની દીવીને મને ખોઈ લાગી દઉં મને અમે તો નાચ છે અમારો કહેવાનો હક છે અહીંયા જેજીલાના ચાર અમારી ત્રણના ઘરે એક એક પહોળું તો છે પણ આ રાજુનો રહ્યો ને સૌથી નાના દીકરા નાનું એનું યાદનું મોટું દીકરા નાનું યાદનું એ વિજ્ઞાનના પકે ખાતું જગતને ખબર કેમ પડે કદાચ આવા કોક બોર્ડ છોડ ને તો જગતમાં તારું નામ લીએ હું ઘણી વખત કહું છું અને બોલ ને તો જો તારો તોલ થવો જોઈએ આમ જો આ સમયે રોવે તને સારું લાગે તારા ખજીને ક્યાં કોઈ દિશા તારા ખજીને ક્યાં કોઈ દિશા હા થઈને છે મારી
દેવી થોડી મૂડી મારા બાપ મુરવાની દેવી થોડી મૂડી છે દીકરા જેવા તે દાન દીધા છે હજી એના ઘરે તો હે તું બોલી હતી અને એને તારી કીધી કરી છે એના પાસે ऐसी નહીં હોય અહીંયા 52 ગજનો થંભ તારો રોક્યો છે મારા બાપ મુરવાની કમાય એનું કોઈ તને ઓરતો હતો ને મારી જો મારા ઘરે દીકરો નહીં આવે તારા મનનું પગથિયું તારા ગામના તારા એ ઓરતો હતો પણ ઓરતો મારા બાપ મુરવાની દીવીએ પૂરો કર્યો કે બેટા કદાચ જો દૂધના ફૂલ જેવો જો દીકરો નહોતો અને એક જગ્યા માથે 52 ગજનો થંભ રોપી અને પછી કદાચ મારી બાવલાની વસ્તીને જો કણુકો જમવા ન આવું ને તેથી મને મુરવાની દીકરી મને ખોટ લાગી ઓળખજો બેટા માંગો ને તો જગતમાં હદાય આપે અને મારી વસ્તીને જો વગર માંગી નો આપી દો અને બેટા મારી બાવલાની વસ્તીનો મેં કણુકો ખાધો અને કદાચ આ કણુકાનું જો મારા સંદર્ભે લેખ ન લખી દઉં ને એટલે મને મુરવાની ધીરે મને ખોઈ લાગી સાંભળે દીધો તારો બાબા દીવીએ બોલ પાડી દીધો દીવીનો રસ્તો લેવો તો ઘરની માલિકા કાઈ નથી નો હોય ને તે દાંતે ફોડવા દાણો મળી તારી બોલી હમણાં આવી જાય છે તારો સમય હમણે આવી જાય છે અમારી પાયા કાયની મારી દીકરી મે રાખ સહી મે ગરીબ સહી મુરવાની દીવી કહું છું કદાચ આજથી કરીને 100 મહિનાનો સમય થાય અને મારી વસ્તીનો જો ઝઘડું સા શેઠિયો ન બની જાય અને મારી વસ્તીને જો અણકીરા ફૂડ કણ ન પૂરી દઉં અને બેટા કદાચ છે માંગેલું તો આપે પણ બેટા જો અણ ધાર્યું ન આપી દઉં ને તેની મને પૂરવાની દીવીને મને ખોઈ પડી જાય ટૂંકમાં વાત કરું મિત્રો
દીવીની બોલી આ ભુવા વિજયભાઈ નો ભૂ બને દીવીને કીધું લે મળી તને મોટી જાયરી દેવી છે તારો સંભાઈ લઈ તો પણ તે દીવીએ કીધું મારી વસ્તી એમ ન ખાવ ભાઈ પેલા મારો દીધેલો મારો દીકરો મારા આજીના ઘરે દીધેલો મારો દીકરો મારી ગુરવાલી દીવીની સામે રમતો હોય ગુરવાલી દીવી જમતી હોય અને મારું દીધેલું ફૂલનું મારા શોખની મારી પર રમતું હોય ને તો મને ગતિયું થાય ગુરવાલી દીવીને તો મને ગતિયું થાય મારો દીધેલો દીકરો મારા શોખમાં રમતો હોય ગુરવાલી દીવી જમુને તઈએ મને ગતિયું થાય જગતને ખબર કેમ પડે કઈ બાવલાની વસ્તીનો કડુકો ખાવા આવીશો કઈ રીતે આવીશો એક દી જયંતીનો સાચી સાચી હમાણી દાઢી કરી અને જગત પાસે રોતો તો ભાઈ પાસે રોતો તો મારી નાક પાસે રોતો તો અને આગેના આહુલા મુસી ગુરવાની દેવી ખાવા ઉતરી મને ભાવથી ખવડાવો મને ભાવથી ખવડાવો સતી લે બેટા મારો સમય થયો છે ને આ સમય હું મારી વસ્તીને ખેતી જાઉં છું બેટા એક માળાના મોતીડા થઈ જો મને મુરવાની દીવીને કોઈ કવામાં બતાવતા અને બેટા કદાચ એક માળાના મોતીડા બની અને ભાવથી કદાચ ખવા રૂપિયાની ગુગરી હોમે અને બેટા મુઠ્ઠી કણો કણો જો મૂડાનો હિસાબ કરી અને બેટા મારી વસ્તીની જો ભવો ભવની ભૂખ નો ભાગુ ને તેની મને મુરવાની દીવીની મને ભોય તારો બોલ તું એકદી બોલી હતી ને મારા બાપ ગુરવાની દેવી નું જમવા ઉતરું પણ મારો અજીયા મારો બની જાય મારો દીધેલો દીકરો છે મારી પાસે આ તારી બોલી આવી તારો હિસાબ આવી ગયો મારા બાપ ગુરવાની હે એને પગે લગાડો એમણે તારા દીધેલા છે સારા દીધેલા એક દી વિજયાને ઓળતો થયો તો મળી તારું મતનું પગથિયું લઈ છે કાઈ જગત કોક મેળા મારસી નામનું મેળા મારસી લે બેટા મેં તને મેળા જલ નથી રાખ્યો આજે તારા ભાઈ હાથું માંગ્યું ને તારા ભાઈના ઘરે દીકરો દીધો અને આજે દીકરો મારા શોખમાં રમે છે ને મને મુરવાની દીવીને મને ગતિયું થઈ ગઈ દાદી દાદી અરે આ સમયે તમે આમ જો ફૂલડા વરહવા જો બોલો 100 મહિનાનો બાળો જેમ ઘોડાની માલિકા લઈ અને જેમ હાલા ગાતી હતી ને એમાં તારા પહોળા નામ તો તારે હાલા ગાવાના છે પણ મારા અજીયા 5 ટકલા પાસો લીધી બેટા मेरा बाप गुरवानी दीवी बड़ी बड़ी जाजा तूने नो बोले मेरा बाप गुरवानी दीवी भगती यू
મળે નહીં મને દૂધ મળી મારો મુરવો રહ્યો ને મારા પાવાની દીવની મને વાલો છે મારા મુરવાની માળક લખીની માલિકા દૂધમલની દીવી રમતી અને બેટા કદાચ ખાન કોટલાની જગ્યા માથે મારી વસ્તી મારું ફૂલ પાડે અને બેટા મારી મુરવાનું જો ફૂલ ખૂટવા દો અને આ સૈડો દેતો જો ઝુકભાઈ જમવા દો सत्य से उमेश भाई मारा बाप गुरुवानी केवी कमाई है आयोनो बगीचो घणी वखत कहूं सो खना भुआ थवाजनी सो खना पटियार थवाजनी सोखना भुआ नो बने शोखનું ધુણાઈ નહીં શોખના પટિયાર નો થવાય શોખના જોશી નો જો દીવી બાવડું ચાલે ને તો એને આમ જો 3 વખત કહી કે લાગ્યો રેવા દે હું તારી કઈ કે નહીં રહી શકું હું તો પાપી પરાધી માણસો હમણે બાવડું ચાલે ખબર કેમ પડે શોખના ભુવા નો થવાય શોખના પટિયાર નો થવાય હરખની આહડીઓ કેરીને જગત પર ન બતાવાય પણ જો તમે દેવીના થઈ જાવ ને તમે કદાચ સીમમાં બેઠા હો ને અહીંયા તમને ગોતી હજારો ગૌની વાટે પડ્યા હોય ને અહીંયા દેવી આવે મારા બાપ ગુરુ અપાઈ આવે અને બાપના દીકરા ભાઈઓ ભૂવો કરવા હાટુ દાણા જોતા એક પછી એક ખોલ્યું તપાસ એક દી બે દી 3 દી તને હાલા તંદીનો સમય થયો પણ દીવીએ કોઈનું બાળક ન જાય ઉમેશભાઈ તને કોક કહેવા વાળું હઈસી કે મારી આમાં તને કોઈનું ખોડ્યું હારું નથી લાગતું कहीं मारा बाप दूधमलनी देवी मेरी पावनी देवी वस्ती मनु सदनु जाड़ू गोती इस मनु सदनु जाड़ू या गोती તમે તાળા જોવાનો ભૂવો ગોતું એમ નહીં ભૂવો દૂધમલની દેવી આપે ગોતી તે કોઈ ભાઈઓ બે પાસ ના આવી છે એ વિચાર કરતા કે દેવી ક્યાં ભૂવો ગોતવા જાય છે આપણે જોઈ આ તારે કેમ બાળો છે અમારે વિજયભાઈ અમારે મોરા દાદા હતા ને એની તો ખાલી 11-12 વર્ષની ઉંમર જયંતિભાઈ શું એને દેવીનું પૂન પડ્યું છે આપણે થી રતી ભાર ન પડે પાવની ભાર તો અહીંયા રહ્યું એક રતી ભાર બકરા લઈ અને શિવની માલી પાસે સારા મારા બાપ દૂધમલની દેવી અહીંયા ઉગી मेरा बाप गुरुआ भाई मुरवा बापा ની થાર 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 પોતાનું શરીર ધ્રુજવા માંડ્યું અહીંયા સીમમાં હોય કો અને દિનલીઓ થોર વાઢી થોર ની માલી પાસે જે દૂધ નીકળે ને દૂધ ના પીવા
આ તારો શબ્દ જોતો તો આ શબ્દ જોતો અમે કિયારના તારી પાસે રોઈસી ને આ શબ્દ આ બીજીઓ નો જાય બળો બધી જોઈ દી મારા બાપ મુરવડી થોર વાઠીએ ને એના પિયાલા પીવા માંડ્યા ઓલા કો ગામના માણસો કઈ દેખી ગયા એટલે આ તો થોર પી ગયો થોરનું દૂધ હજમ ન થાય સિંહું હારું એટલે થોરનું દૂધ આમ જો નાગના ઝેર કરતા વહો થોરનું દૂધ હતું એનો પિયાલા પી ગયા અને પોતા થાર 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 શરીર ધ્રુજે છે ગામના માણસો હતા બાવડું ચાલીને અહીંયા આ જગ્યા માથે લઈ આવ્યા ભાઈ આ છોકરો આ મુરવો ડીંડલીઓ થોર એનું દૂધ પી ગયો છે પિયાલા પી ગયો છે હવે વધીને ઘડી અડધી કલાક કે કલાક આ છોકરો નહીં ના જીવસી નહીં થોરના પિયાલા પીધા હોય જીવે અને જ્યાં મોટો કોરો માયલો મારા બાપા મુરવા આવી હમણે કરોડ રૂવાડામાં જો એક રૂવાડું ખાલી થવા દઉં અને બેટા ખાન કંડલાની જગ્યા માથે જો મારી પેઢીનું ફૂલ ખૂટવા દઉં મારા બાપા પુરવાની માયને કલટુની દીવી દૂધબલની દેવી સૌ પાવાની દેવી સૌ મરી જાય શું મારી વસ્તી મરી જાય પણ પાવાની દેવીને ટકોરા મારો છે જયંતીનો સમજો મુઠી જાહેર દેવા બેઠો છે હજી ભેખ તારા નામનો કર્યો છે શું મારી વસ્તી ઓછી અને મારા જયંતી કદાચ જો તારા મનની ન કરી દઉં અને આ જગ્યા માથે માળો વિખાવા દેતી નહીં માળો વિખાવા દેતી એ મારા બાપ દૂધબલની દેવી મળે મેં ઘણી પેલા કીધું ને કે ધરોલ થી માંડી અને ઠેર દ્વારકાના ઝાપા લગી આ ધરોલિયા ખુદના કામડા રસાવ્યા હોય તો એ પૂન તો મારા બાપ દૂધબલ મળશે સદનનો સાયો જાતો પડવા દીતી
આ સદરનો સાયો છે ને આ સાયો ઝાખરનો પડવા દેતી હું ले हमारा बाप दूध मलनी देवी मरी पावानी देवी एक जन्म देनारी जनता હોય ને એ પોરે પોરે એના પहुડાની ખબર નહીં તું તો મારી પાવાની દેવી મારા બાપ દૂધમલની દેવી છો ધરોલની જગ્યા હોય મોખાણાની જગ્યા હોય ખાનકુંડાની જગ્યા હોય એ મારી અમારા કરમ જુદા છે મારા બાપ દૂધમલની દેવી તો એક જ છો અને આ સમયે મારી વસ્તી મારી નહાય અને પાવાની દેવી મને કારુણી ટપોરો મારે નો આવ્યો છે મારી નો આવ્યો ઓછી મુડીનો માલની મરો ઓછી મુડીનો એ માલની મરાપ મુરવાની કેવું પુન પાડતા અમારે મુરવા બાપાના વાળ આમથી એની માને લટુની દેવી નથી કહેવાતી પણ જઈએ દેવી જમવા ઉતરે ને શોકમાં ધૂણવા ઉતરે ને તઈ એના વાળના એની લટુના દર્શન થાય બાકી કોઈ દી જગતમાં દર્શન ન થાય એવું પૂન પાડતા ભાઈ મારા બાપ ગુરુવા જેવા ઝાડવા વિયા ગયા ઝાડવા મારી વસ્તી મારો ગુરુઓ વહી ગયો નથી એનું પૂન આજે પડ્યું છે અને મારા ગુરુવાના પૂનને ઓળખીને હાલો અને કદાચ મારી ગુરુવાની દેવીની કીધી કરો અને જગતમાં જો રાજા કરી ન ફેરવું આ વસ્તીનો પોકાર હંભાઈ
રહી મારી પાવાની રે એ અત્યારે તો તને હરખ થાવો જોઈએ આ તારી વસ્તી કલાવત કરતી હોય અને મારા બાપ દુધમલની દેવી એ તો મારી વસ્તીના જો વારણા લેવા ન આવું અને મારી વસ્તીના વારણા લઈ અને બેટો તું મારી વસ્તીના આહુડા વિશ્વા ન આવું ને એટલે મને દુધમલની દેવીની ખોટ મારા રાખના ખજાના એ મારા રાખના ખજાના તારા તો જેટલા ગુણ ગાય ને એટલા ઓછા કણો બાબા જાડે જાડે મને મને રખડતા મને દેવી દેવી જખત જાડે જાડે હારું જાડવું ચડે તો અહીંયા બેહીને રોઈ લેતા તઈ મારા બાપ દુધમલની દેવી બોલી મારી વસ્તી આવો આવો મારી જઈ જઈ આવો મારા બાપ દુધમલની દેવી દુધમલની એ મારી વસ્તી મને કાનુડીને શું ગોરા મારવા છે મારી વેળા વટું મારી વેળા વટું વેળાની સાયલી બેઠા ભક્તિ કેવી વેરા આવે એવો સમય આવે અને માથે જઈ અણકરી આવે અને મારી વસ્તુ મને દુધમલની દેવીને યાદ કરે બેઠા અને જો પાખડીઓના તાર ન માંડું ને તેની મને પાવાની દેવી મને ખોઈ નાખી દીધા મના બાપ ભગરિયાની દેવી કલિયાની સમય વિયોગ્યનું વાતું રહી ગઈ ભાઈ અને હંગાતણ છે હંગાતણ હેઠ છે હંગાતણ કોઈ કાંટો કાઢ્યો હોય તો એનો ગણ કોઈ દી ન ભૂલે મારા બાપ કલિયાની દેવીને આ વસ્તીને આશરો મારા બાપ ગુરુની દેવી આપ્યો છે ભાઈ ઠેઠ આમ ગીરની જગ્યા માથેથી ભાઈ પણ બે જ હતા રખડતા રખડતા 10-12 વર્ષની ઉંમર ખાનકોરડાના સીમાડા માથે બેઠા હતા ને તો માણાએ નથી જોયું મારા બાપ કલિયાને મારા બાપ ગુરુની દેવી દેખી ગઈ लियावो मारा सीमाड़े हमारी नाच रोवे मारो कलियो रोवे
બાપ કલિયાની દીવી અહીંયા મારા બાપ મુરવાની દીવી હોનાના કુડે જમતી હોય શું મારી લાઈફ મને કલિયા પગરિયાની દીવીને મને ટપોરો મારો છો